દિવાળીના તહેવાર બાદ કોરોના વકર્યો છે, જેને લઈને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે। ગતરોજથી જ સુરતના એકમાત્ર પ્રવાસન સ્થળ ડુમસ પરથી સહેલાણીઓને પરત મોકલવામાં આવ્યા હતા, ત્યારે આજે ડુમસને સહેલાણી માટે બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। આ સાથે શનિ રવિવારે બંધ રાખવા કડક આદેશ આપવામાં આવ્યો છે। વેપારીએ જણાવ્યું હતું કે રવિવાર સુધી બંધ રાખવા આદેશ અપાયો છે, સોમવારે વિચારણા બાદ બંધ રાખવા કે ખોલવાનો આદેશ આપવામાં આવશે। માર્ચ મહિનામાં કોરોનાનો સુરતમાં પહેલો કેસ નોંધાયો હતો, ત્યારબાદ લોકડાઉન હતું। જો કે 6 સપ્ટેમ્બરના રોજ ડુમસ સહેલાણીઓ માટે ખોલવામાં આવ્યું હતું, જો કે આજથી ડુમસને ફરી બંધ કરવામાં આવ્યું છે। કોરોનાના કેસ વધતા આજથી 3 દિવસ બંધ કરવામાં આવ્યું છે। આ સાથે સોમવારના રોજ વિચારણા બાદ આગળનો આદેશ આપવામાં આવશે। દિવાળીના તહેવારમાં રજાની મજા માણવા માટે શહેરીજનો ડુમસ દરિયા કિનારે પરિવાર સાથે સહેલગાંવ માણવા જતા હોય છે। જો કે કોરોનાની SOP અને આંટીગુટી ભર્યા નિયમોના કારણે પ્રવાસીઓ ઓછા આવે છે। દરમિયાન આજથી ફરી ડુમસ સહેલાણીઓ માટે બંધ કરવામાં આવ્યું છે, જેથી ડુમસ બીચ પર સ્ટોલ રાખીને ભજીયા સહિતનું વેચાણ કરનારા 150 એટલા સ્ટોલ ધારકોની રોજગારીને અસર પહોંચી હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે। મહત્વનું છે કે ડુમસ બીચ પર સહેલાણીઓ મોટી સંખ્યામાં એકઠા થતા હોય છે, જ્યારે છઠ પૂજાને લઈને પણ લોકો ડુમસ દરિયા કિનારે મોટી સંખ્યામાં આવતા હોય છે, જેથી ભીડ ન થાય અને કોરોના વધુ ન ફેલાય તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે। લોકડાઉન બાદ પણ સુરતના ફરવાના સ્થળે એવા ડુમસ પર કડક રીતે સોશિયલ ડિસ્ટન્સ સહિતના નિયમોનું પાલન કરાવવામાં આવે છે। શનિ રવિવારે શુદ્ધ ઓક્સિજન અને પ્રવાસન સ્થળ ડુમસ પરથી લોકોને સાયરન વગાડી ભગાડી દેવામાં આવ્યા હોવાનું જણાવતા જ સ્થાનિક વેપારીઓએ કહ્યું કે ચૌટા બજાર મોલ થિયેટર ચાલુ થયા છે, ત્યાં લોકો એકઠા થાય છે, જ્યારે પ્રવાસન સ્થળ પર કડક અમલ કરાવવામાં આવતા ડુમસના ફૂડ સ્ટોલ ધારકોમાં રોષ જોવા મળી રહ્યો છે। લોકડાઉન બાદ દિવાળી નવા વર્ષની ગ્રાહકી નીકળવાની રાહ જોઈ રહ્યા હતા, પણ કાયદાની આંટી ઘૂંટીમાં હેરાન કરી દીધા છે। સ્ટોલ ધારકોની રોજગારી જ ડુમસ આવતા પ્રવાસીઓ પર નિર્ભર રહેતી હોય છે। મોટાભાગની વિધવા બહેનો મકાઈ ભેળ મેકી અને ફ્રૂટ તથા તરોફા વેચી પરિવારનું ગુજરાન ચલાવી રહી છે। હોર્સ અને કેમલ રાઇડિંગ અને સ્પોર્ટ બાઇકવાળા પણ રોજગારી મેળવી રહ્યા છે। બ્યુરો રિપોર્ટ, LK Star News, સુરત।